નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આપણે લાસ્ટ એક સ્વાધ્યાય 1.3 કરતા હતા, એમાં પ્રશ્ન નંબર 9 ખાલી બાકી છે. તે હવે આપણે જોઈએ કે પ્રશ્ન 9 માં એવું કીધું છે કે ખાલી જગ્યાને પૂર્ણાંક સંખ્યા વડે પૂરી સાચું વિધાન બનાવો. એટલે અહીં આપણને ચાર ખાલી જગ્યા આપી છે, એમાં -3, તો એમાં પેલી ખાલી જગ્યા જોઈએ કે -3 ગુણ્યા ખાલી જગ્યા બરાબર 27. હવે આપણને એવું ખ્યાલ ન આવે કે ડાયરેક્ટ કેવી રીતના જવાબ લખો, બરોબર? તો ઈઝી ટ્રીક, આ 3 ના ઘડિયામાં 27 આવે છે તો આવે 9 ખાલી 27, બરોબર? તો અહીંયા 9 લખો, બરોબર? 9 ખાલી 27, બરોબર? તો પ્લસ માઈનસ જવાબ આવતો આ પ્લસ છે, તો આ સંખ્યા કેવી હોવી જોઈએ? માઈનસ. તો 3 9 27 માઈનસ માઈનસ પ્લસ, બરોબર? એ જ રીતે આપણે બીજી ખાલી જગ્યા જોઈએ તો 5 ગુણ્યા ખાલી જગ્યા બરાબર -35, તો 7 × 35, બરોબર? પ્લસ પ્લસ છે તો અહીં જવાબ માઈનસ છે, તો આ સંખ્યા કેવી આવશે? માઈનસ. પ્લસ માઈનસ માઈનસ ને 7 × 35, બરોબર? ત્રીજી ખાલી જગ્યામાં ખાલી જગ્યા ગુણ્યા -8 છે બરાબર 56, તો 56 ને 8 નો સરવાળો, તો 7 × 8 = 56, બરોબર? 5 જવાબ માઈનસ છે તો અહીંયા 7 પ્લસ આવશે, કેમ કે પ્લસ માઈનસ માઈનસ. હવે 12 ગુણ્યા 11, તો 11 નો વર્ગ કેટલો? 121, અને 12 ગુણ્યા 11 કરીએ ને તો 132 થાય, બરોબર? અને આ પ્લસ છે એટલે -11 આવે, કેમ કે માઈનસ માઈનસ પ્લસ. આજ ફરીથી જોઈએ, -3 ગુણ્યા ખાલી જગ્યા 27, તો 9 તાલી 27 થાય, માઈનસ માઈનસ પ્લસ. બીજી ખાલી જગ્યા 5 ગુણ્યા -7 બરાબર -35, કેમ કે અહીંયા 5 આપ્યા છે, -7 શોધવાના હતા, -35. આને આપણે ભાગાકાર કરીને પણ દાખલો કરી શકીએ, કેમ કે -56 ભાગ્યા -8 કરીએ તો 7 જવાબ આવશે. એ રીતે પણ આપણે આ દાખલો કરી શકીએ. 132 ભાગ્યા -12 કરો તો -11 જ જવાબ આવશે, બરોબર? હવે આપણે એક નવો ટોપિક જોશું, પૂર્ણાંકોનો ભાગાકાર, બરોબર? પૂર્ણાંકોનો ભાગાકાર. અત્યાર સુધી આપણે જોયું પૂર્ણાંકોનો સરવાળા, પૂર્ણાંકોના ગુણાકાર. હવે આપણે જોશું પૂર્ણાંકોના ભાગાકાર. એમાં ચોપડીમાં પ્રયત્ન કરો, પેજ નંબર 22, એક્ઝામ્પલ દ્વારા આપણે સમજશું. -100 ભાગ્યા 5, તો આપણે એને આ રીતે પણ લખી શકીએ, -100 ભાગ્યા 5. આને બે રીતે સાદું રૂપ આપી શકાય. એક તો 100 ના અવયવ પાડીને -20 ગુણ્યા 5, એટલે કે 20 × 50 100 ભાગ્યા 5. 5 5 ઉડી ગયા તો જવાબ શું આવે? -20, બરોબર? હવે બીજા દાખલા દ્વારા સમજીએ. -81 ભાગ્યા 9, તો -81 ભાગ્યા 9, તો 9 9 81, તો શું આવ્યું? -9 જવાબ, બરોબર? આના માટે આપણને ઘડિયા આવડતા હોવા જોઈએ. જો ઘડિયા ન આવડે તો આ ઈઝીલી ભાગાકાર આપણે કરી શકીએ નહીં. અને ઈઝીલી અતિ સંક્ષિપ્ત રૂપ આપી દેવાનું. કોઈ પણ મોટી સંખ્યા હોય તો અતિ સંક્ષિપ્ત રૂપ આપો તો પણ એનો આન્સર મળી શકે. જો -75 ભાગ્યા 5, બરોબર? તો 75 કોના ઘડિયામાં આવે? તો 15 ના. -15 ગુણ્યા 5 છેદમાં 5, તો 5 5 ઉડી ગયા, -15, બરોબર? 15 50 75, 32 છે તો -32 ભાગ્યા 2, બરોબર? તો 16 દુ 32, 32 કોના ઘડિયામાં આવે? તો 16 ના. 16 દુ 32 ભાગ્યા 2, 2 કેન્સલ, -16, બરોબર? ઈઝી છે એકદમ. હવે આ પૂર્ણાંકોનો ભાગાકાર થયો, એના થોડા ગુણધર્મ છે એ સમજીએ કે પૂર્ણાંકના ભાગાકારના ગુણધર્મ. તો એમાં પહેલો ગુણધર્મ છે કે a ભાગ્યા -b બરાબર -a ભાગ્યા b, જ્યાં b ≠ 0. એટલે અહીંયા એવું કહે છે કે બે પૂર્ણાંક સંખ્યા આપી હોય, એમાં કોઈ પણ એક ધન હોય અને કોઈ પણ એક ઋણ હોય તો એનો જવાબ સરખો જ આવે, બરોબર? અને જ્યાં b ≠ 0 છે, એટલે કે b કોઈ દિવસ 0 હોય નહીં, બરોબર? એક્ઝામ્પલ દ્વારા આપણે સમજીએ તો 20 ભાગ્યા -4 અને -20 ભાગ્યા 4, બરોબર? તો જો 20 ભાગ્યા 4 છે તો 20 ભાગ્યા -4, અને અહીંયા -20 ભાગ્યા 4, તો 4 × 20, -5, કેમ કે પ્લસ માઈનસ માઈનસ, 4 × 20, બરોબર? માટે પ્લસ માઈનસ માઈનસ બંનેનો જવાબ તો સરખો જ આવ્યો. એટલે કોઈ પણ એક સંખ્યા ધન હોય
અને બીજી ઋણ હોય તો જવાબ સરખો જ આવે. અને પછી એક સંખ્યાને ચેન્જ કરી નાખી સ્થાન, એટલે કે પહેલી સંખ્યા માઈનસ કરી દે અને જે ઋણ હતી એને ધન કરી દે તો પણ જવાબ કેવો આવે? સરખો. બરોબર. એમાં બીજું વિધાન છે કે -a ભાગ્યા -b બરાબર a ભાગ્યા b, જ્યાં b નોટ ઇક્વલ ટુ 0, એટલે કે બંને ઋણ સંખ્યા હોય તો પણ જવાબ ધન જ આવે અને બંને ધન સંખ્યા હોય તો બંને જવાબ ધન જ આવે છે. બરોબર. પહેલા વાક્યમાં એક બીજો નિયમ હોય, આપણે કહી શકીએ કે બંને સંખ્યા પ્લસ માઈનસ હોય તો જવાબ માઈનસ જ આવે, કે પહેલી સંખ્યા માઈનસ હોય બીજી પ્લસ હોય તો જવાબ માઈનસ, બીજી પ્લસ હોય ત્રીજી માઈનસ હોય તો પણ જવાબ માઈનસ જ મળે. બરોબર. તો અહીંયા આપણે કે આ એક્ઝામ્પલ દ્વારા સમજીએ કે -20 ભાગ્યા -4 બરોબર 20 ભાગ્યા 4, બંનેને એક વખત માઈનસ લીધી, બંનેને એક વખત પ્લસ લીધી, તો -20 ભાગ્યા -4, 20 ભાગ્યા 4, 4 તો 4 20, માઈનસ માઈનસ પ્લસ, એટલે 5 4 તો 4 20, અહીંયા 5 આવશે તો પણ જવાબ કેવો આવ્યો? સરખો જ આવ્યો. બરોબર. પછી એક ત્રીજું વિધાન છે કે કોઈ પણ ધન પૂર્ણાંકને -1 વડે ભાગતા ઋણ પૂર્ણાંક જવાબ મળે છે. એટલે અહીંયા આપણે કોઈ પણ એક ધન પૂર્ણાંક લઈએ કે -20 ધન પૂર્ણાંક છે એટલે +20 લેશું, 20 ભાગ્યા -1 તો જવાબ હંમેશા કેવો આવે? માઈનસ. તો 20 ભાગ્યા -1 તો 20 એકા 20 પ્લસ માઈનસ માઈનસ આવ્યો જવાબ માઈનસ. તો આ વાક્ય એવું જ કહે છે કે કોઈ પણ ધન પૂર્ણાંકને -1 વડે ભાગતા ઋણ પૂર્ણાંક જવાબ મળે છે. તો આપણે જો ધન પૂર્ણાંકને -1 વડે ભાગ્યા તો જવાબ કેવો આવ્યો? માઈનસ જ આવ્યો. બરોબર. પછી બીજું વાક્ય જોઈએ કે કોઈ પણ ઋણ પૂર્ણાંકને -1 વડે ભાગતા ધન પૂર્ણાંક જવાબ મળે છે. હવે કોઈ પણ ઋણ પૂર્ણાંક તો -20 લઈએ ભાગ્યા -1 વડે ભાગતા ધન પૂર્ણાંક મળે તો જો -20 ભાગ્યા -1 તો 20 એકા 20, માઈનસ માઈનસ પ્લસ. તો જો કોઈ પણ ઋણ પૂર્ણાંકને -1 વડે ભાગતા જવાબ ધન પૂર્ણાંક જ મળે છે. મિત્રો આપણે જોશું પ્રશ્ન નંબર 1, સ્વાધ્યાય 1.4 નો પ્રશ્ન નંબર 1. નીચે આપેલ દરેકના જવાબ લખો. બરોબર. આ ભાગાકારના દાખલા છે, પણ આની અંદર જે પ્લસ માઈનસ એટલે કે પ્લસ માઈનસ ની ક્રિયા છે, મોટા કૌંસની અંદર જે ક્રિયા છે ને એને આપણે પહેલા સાદું રૂપ આપવાનું, પછી ભાગાકારનો દાખલો કરવાનો. એટલે કૌંસની અંદર જે પણ સંખ્યા હોય ને પહેલા એનું સાદું રૂપ આપવાનું, કૌંસને ખોલી નાખવાના. બરોબર. તો અહીંયા છે -31 ભાગ્યા, હવે કૌંસની અંદર છે અને ભાગો સરવાળાના નિયમ પ્રમાણે પણ આપણે દાખલો કરી શકીએ. બરોબર. તો -31 પ્લસ -1 તો મોટા કૌંસની તો -30 પ્લસ માઈનસ -1 મોટો કૌંસ પૂરો, -31 ભાગ્યા માઈનસ માઈનસ પ્લસ મોટી સંખ્યાનું ચિહ્ન 30 ને 31 એટલે -31, તો -31 ભાગ્યા -31 બરાબર 1, કેમ કે 31 એકા 31 અને પ્લસ માઈનસ પ્લસ રહેશે. બરાબર. સેમ એના જેવો બીજો દાખલો, અહીંયા પણ પહેલા કૌંસને સાદું રૂપ આપવાનું, તો -36 ભાગ્યા 12 બરોબર ભાગ્યા 3, તો 12 તાલી 36 એટલે -3 ભાગ્યા 3, માટે -3 ભાગ્યા 3 બરાબર 3 એકા 3 એટલે કે બરાબર, માટે -1 બરાબર. તે જ રીતે નેક્સ્ટ એના જેવો બીજો દાખલો જોઈએ તો -6 પ્લસ 5 પ્લસ માઈનસ માઈનસ 6 માંથી 5 જાય તો 1 મોટી સંખ્યાનું ચિહ્ન કૌંસ પૂરો ભાગ્યા પ્લસ માઈનસ માઈનસ 2 માંથી 1 જાય તો 1 મોટી સંખ્યાનું ચિહ્ન કૌંસ પૂરો, -1 ભાગ્યા -1 -1 ભાગ્યા -1 બરાબર 1 એકા 1 માઈનસ માઈનસ પ્લસ, એટલે એક જવાબ આવશે. બરોબર. સેમ એના જેવા મેં બીજા દાખલા તમને અહીંયા આપેલા છે જે તમારે સારા અક્ષરે કરેક્ટથી કરવાના રહેશે. હવે પ્રશ્ન નંબર 3 જોઈએ તો પ્રશ્ન નંબર 3 માં છે ખાલી જગ્યા પૂરો. આપણે જેમ આગળના નિયમ જોયા કે કોઈ પણ ધન સંખ્યાને -1 સાથે ગુણતા ઋણ પૂર્ણાંક જવાબ આવે છે. એક બીજો નિયમ પણ જોયો કે ઋણ પૂર્ણાંકને -1 સાથે ગુણતા
ધન પૂર્ણાંક જવાબ આવે છે. એ નિયમની ખાલી જગ્યા છે 369 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 369. તો કઈ સંખ્યા વડે ગુણશું તો 369 જવાબ આવે. તો 1 વડે ભાગશું તો 369 જવાબ આવે બરાબર. -75 ભાગ્યા ખાલી જગ્યા બરાબર -1. તો -1 જવાબ માટે પણ કેટલા વડે ભાગવું પડે 75 વડે. કેટલા વડે 75, કેમ કે 75 એકા 75 એટલે પ્લસ માઈનસ માઈનસ બરાબર. હવે 206 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 1. તો 206 ને કઈ સંખ્યા વડે ભાગશું તો 1 જવાબ આવે. તો -206. 206 એકા 206 માઈનસ માઈનસ પ્લસ બરાબર. સેમ એના જેવી બીજી મેં ખાલી જગ્યા મૂકેલી છે, તમે ઘરે જાતે ટ્રાય કરજો એટલે ખ્યાલ આવશે. અહીંયા કઈ એવું નથી કે -87 છે બરાબર. તો -87 ભાગ્યા કઈ એવી સંખ્યા વડે ભાગશું તો 87 જવાબ આવે. તો 1 વડે ભાગશું તો 87 જવાબ આવે. પણ પ્લસ લેશું કે માઈનસ, તો આના પર જવાબ પ્લસ છે તો અહીંયા માઈનસ લેવું પડે. કેમ તો માઈનસ માઈનસ પ્લસ થાય ને બરાબર. હવે અહીંયા પાંચમી ખાલી જગ્યા છે તો અહીંયા કઈ સંખ્યા લેશું તો -87 જવાબ આવે. તો 87 જ લેવા પડે, કેમ કે કઈ સંખ્યા વડે ભાગવાનું છે 1 વડે. પણ કેવી લેવાની માઈનસ, કેમ કે પ્લસ માઈનસ માઈનસ બરાબર. સેમ એના જેવી બીજી ખાલી જગ્યા છે, ઘરે ટ્રાય કરજો.